कचरा गाड़ी एटले कौभांडनू पर्याय अने कचरा में गमे एटलू कौभांड करो कोण चेक करवानू छे। आवी जे घटना भावनगर में सामे आवी शहर में फरी एक बार कचरा गाड़ीनू कौभांड सामे आव्यू छे। कचरा गाड़ी में कचरा की जगह पत्थरों नाखी कौभांड करवामां आवी रह्यू छे। आवुं अमे नथी कहता परंतु कौभांडनो बोलतो पुरावो सामे आव्यू छे। कचरा की जगह पत्थरों भराता होवानो पण एक वीडियो सामे आव्यू छे, जेमां आप जोई शको छो के कचरा की जगह वजन वधारवा माटे केवी रीते पत्थरों भरवामां आवी रह्या छे। जो कि कौभांड अंगे एक जागृत नागरिके वीडियो बनाव्यो छे अने नगर सेवक ने आ अंगे जाण पण करी छे। तो अगाउ दरेक दिवस पहला दसेक दिवस पहला पण भावनगर शहर में डोर टू डोर कचरो उघरावता टेबल बेल नु कौभांड बहार आव्यु। कचरानो वजन वधारवा पत्थरनो उमेरो करीने कॉन्ट्राक्टरो अने तेना कर्मचारीओ महानगरपालिका साथे लाखोनु कौभांड करता गोगा सर्कल पासे नगरसेवक उषाबेन बधेकाए टेम्पल बेलनी आठ गाड़ी उभी राखी तेने चेक करता समग्र कौभांड खुल्लु पड़ी गयु छे। तो कचरा में कौभांड आपने एटला माटे कही रहा छे कारण के जे सॉलिड वेस्ट विभाग की एजेंसी मार्फते जे गाड़ियों फरी रही छे अने ए गाड़ियों में कचरानू कौभांड पकड़ायू छे अने कचरानी जगह पत्थरो पण गाड़ियों में भरवामां आव्या हता। दसेक दिवस पहला पण आज प्रकारनो बनाव त्यां बन्यो हतो। एक जागृत नागरिक द्वारा जे प्रकारे वीडियो बनाववामां आव्यो आप जोई शको छो, पत्थरों बहार काढवामां आव्या हता। संवाददाता अजीत गढ़वी फोन लाइन पर। अजीत, एक 12 डिसेम्बर अने 23 डिसेम्बर एटले के आ बे घटना अने मोडस ऑपरेंडी एक सरखी एक ज एजेंसी, समग्र परिस्थितिनो चितार। जगदीश, भावनगर महानगरपालिकानी अंदर अत्यार सुधी सामान्य रीते कांग्रेस द्वारा विपक्ष द्वारा के आम आदमी पार्टी द्वारा भ्रष्टाचारना आक्षेपो अनेकवार थया छे ने भाजपना शासकों द्वारा ए तमाम आक्षेपो उड़ाड़ी देवामां आव्या छे, परंतु आ एक एवी घटना छे के जेनी अंदर भ्रष्टाचार गैररीति शासकों ने काम करने पद्धति है निष्फलता कही शकाय साबित थाय छे। आ प्रकारे कोई एजेंसी हो जेमने अर्धा करोड़ थी वधारे दर महीने चुकवणू करवामां आवतो है प्रजाना पैसे, ज्यारे राज्य सरकार अने केन्द्र सरकार सतत स्वच्छता पाछळ करोड़ रूपया खर्च करती हो त्यारे तंत्र जेमना अधिकारीओ अने जे एजेंसीओ छे तेनी मिलीभगत ने लईने प्रजाना करोड़ों रूपया आ रीते पाणी में जाए छे अने साबित थई गयुं छे। भावनगरना महानगरपालिकाना भाजपना जे कोर्पोरेटरो छे तेना द्वारा विरोध करवामां आव्यो छे अने आ प्रकारे तेना वीडियो जाहेरमां वायरल करवामां आव्या छे ત્યારે ચોક્કસ સાબિત થઈ જાય છે કે મહાનગરપાલિકાની નિષ્ફળતા કેટલી છે અને આ પ્રકારની એજન્સીઓ અનેક એવું કહી શકાય કે જે ભાવનગર મહાનગરપાલિકામાં અનેક એજન્સીઓ જુદા જુદા વિભાગમાં જુદા જુદી કામોમાં કામ કરે છે કોન્ટ્રાક્ટ પર, પણ આ રીતે કરોડો રૂપિયા પાણીની રીતે કેવી રીતે વહાવી શકાય અને મિલી તંત્રના અધિકારીઓ કા શાસકો કડક થવામાં ક્યાંક ને ક્યાંક નબળા પડી રહ્યા છે અથવા તો શાસકોનું મિલીભગત છે જેને લઈને આ પ્રકારના ખરાબ પરિણામ આવી રહ્યા છે અને પ્રજાને શોષવાનો વારો આવી રહ્યો છે। બિલકુલ અજીત, આભાર તમામ માહિતી આપવા માટે। તો આ સાથે જયદીપસિંહભાઈ ગોહિલ પણ આપણી સાથે જોડાઈ ચુક્યા છે, જેઓ પૂર્વ વિપક્ષના નેતા છે। જયદીપસિંહજી, આ જે આખો વિડીયો સામે આવ્યો, વિડીયો પણ આપ જોઈ શકો છો, અને ગાડીઓમાં કચરાની જગ્યા પર પથ્થરો ભરવામાં આવી રહ્યા છે, સૌથી પહેલા તો આ તમામ બાબતોને લઈને આપણી પ્રતિક્રિયા, કોણ આની પાછળ જવાબદાર? ચોક્કસ એક ફેરી બને ને તો ભૂલ કહેવાય, વારંવાર બને ને તો એ દંડકીય કાર્યવાહી કહેવાય અને અપરાધ કહેવાય છે। આ અપરાધ જાણી જોઈને કરવામાં આવે છે, આવી રીતે અત્યારે દંડ આપશે પણ આને જેટલી પેનલ્ટી કરવામાં આવશે અને સ્ટેન્ડિંગ કમિટીમાં તરત માફ કરી દેવામાં આવશે અમુક સમય પછી। આ એક ફેરી નહીં, આવી રીતે અવારનવાર બનાવ બનતા રહે છે, પણ શાસકો આવી કંપનીઓને ચાઈને છાવરતી હોય એવું ચોક્કસ લાગી રહ્યું છે। 67 લાખ અને 50,000 રૂપિયાની રકમ દર મહિને આ ઓમ સ્વચ્છતા વાળાને મળે છે, છતાં આવા કૌભાંડો પડે છે અને સૌથી વધારે રૂપિયા કમાય છે। બીજું, આ કંપની તો ભાવનગરમાં લાલ જાજામાં કંપનીને પાત્રી છે, શું કામ કે વગર ટેન્ડરે 30 કરોડ રૂપિયા જેવી રકમનું કામ આ કંપનીને આપી દીધું છે। ઓકે ઓકે, જયદીપસિંહભાઈ આપ લાઈન પર બન્યા રહેજો। ધીરુભાઈ ધામેલિયા પણ આપણી સાથે જોડાઈ ચુક્યા છે, જો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે। ધીરુભાઈ, આરોપો લાગતા હોય છે, આક્ષેપો લાગતા હોય છે, પણ હવે તો પુરાવા મળી રહ્યા છે, પથ્થરો રીતસરના ગાડીમાંથી બહાર નીકળી રહ્યા છે અને ફરી એક આ જ પ્રકારની ઘટના 10 દિવસમાં બીજી વાર બન્યું છે।
ભાવનગર મહાનગર નો ઘર ઘેરે થી કચરો ઉઠાવવાનું કામ સસ્તા ઓમ સસ્તા કોર્પોરેશન ને આપવામાં આવેલું છે. આપ કયો છો તે પ્રમાણે એક વીક પહેલા પણ એમને કઈ પથ્થર કે બિલ્ડિંગ વેસ્ટ અંદર નાખ્યું હોય એવું ધ્યાનમાં આવ્યું હતું. એમને નોટિસ આપવામાં આવી, એમની પાસેથી દંડ વસૂલવામાં આવ્યો, જવાબદાર એસઆઈ ને નોટિસ આપવામાં આવી, મહાનગરપાલિકાનું ડમ્પિંગ સાઇટ ઉપરના જે ચેકિંગ જ્યાં થાય છે એ કર્મચારીને પણ નોટિસ આપવામાં આવી. ત્યારબાદ આ ધ્યાનમાં આવ્યું છે એટલે હવે અમને શિક્ષાત્મક અથવા તો બ્લેકલિસ્ટ સુધીની કાર્યવાહી કરવાનું આવનારા દિવસોમાં અમે વિચારીએ. પણ ધીરુભાઈ આગળ કોઈ ઠોસ કાર્યવાહી કરી હોત, કોઈક લીગલી પ્રોસેસ કરી હોત તો આ પ્રકારની પરિસ્થિતિ ના બનત ને ફરી એક વખત, અને એ પણ એક જ એજન્સી, બેલ એજન્સી. એ તો ભાવનગર માટે કચરાના ઘેરે ઘરથી ટેમ્પલ બિલ માટેનો કોન્ટ્રાક્ટ એક જ એજન્સીને આપવામાં આવેલો છે અને વર્ષોથી તે કામ કરતી આવી છે. અને ઘેરે ઘેરેથી કચરો લઈ અને જે નિકાલ થાય છે ડમ્પિંગ સાઇટ સુધી એના માટે સસ્તામાં પણ આપણને ઘણો બધો ફાયદો મળેલો છે. ઓકે, જગદીશભાઈ આપ લાઈન પર છો, આપ ધીરુભાઈને પણ કંઈ પૂછી શકો છો ને જે પ્રકારના તેમણે જવાબ આપ્યા છે, શું આપ સંતોષ છો? કારણ કે એવું કહી રહ્યા છે કે લીગલી કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખાલી કાગળ ઉપર વાસ્તવિકમાં કામગીરી કરે તો સારું કહેવાય. વાસ્તવિકમાં ભાવનગરની પ્રજાનો ટેક્સનો પૈસો આ સફાઈ કરવા માટે ઓમ સ્વચ્છતા સફાઈ ને કોન્ટ્રાક્ટ આપ્યો હોય. આમની પહેલા 1,70,00,000 રૂપિયા જેવી રકમ પેનલ્ટીના ભાગરૂપે આની પહેલાના ટેમ્પલ બેલવાળાને આપી હતી, છેલ્લે માંડવાલ કરીને એમનું બિલ ચૂકતે કરી દેવામાં આવ્યું છે. ઈ કંપનીએ આપણું પાણી વાપર્યું, ઈ કંપનીએ આપણી જગ્યા વાપરી, છતાંય આ શાસકોએ એની પાસેથી 1 રૂપિયો પેનલ્ટી ઉઘરાવી નથી. ધીરુભાઈ સાંભળી રહ્યા છો આપ? 1,70,00,000 નો ગોટાળો ભાવનગરના બિલ્ડિંગ વેસ્ટ અંદર નાખ્યું એનું અમે રેકોર્ડિંગ કર્યું છે, અમારા અધિકારી સ્થળ ઉપર ગયા છે, એનું પંચરોજ કામ કર્યું છે, એની કાયદેસરની કાર્યવાહી કરવાની છે. એટલે કૌભાંડ એવો કોઈ અમારો વિષય નથી. કોંગ્રેસનું તો માનસ બની ગયું છે કે હરેક બાબતમાં. ધીરુભાઈ જયદીપભાઈનો સવાલ શું છે પહેલા એ સાંભળી લો કે આગળ જે પ્રકારે આપ આ કૌભાંડ થયા હતા ને અને કૌભાંડની અંદરના જે બિલ હતા એ બિલ પાસ થઈ ગયા હતા, કામ થયું નથી છતાં પણ બિલ પાસ કરવામાં આવ્યું, એજન્સીને અમે બ્લેકલિસ્ટ કરી અને જે તે સમયે આ એજન્સીને દૂર કરવામાં આવેલી, ત્યારબાદ આ ઓમ સ્વસ્થાને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો. સમય જતા આની પેનલ્ટી માફ થાય, આના બિલ પણ ચૂકવા જાય. જો અગાઉની એજન્સીને પૈસા તમે માફ કરી દીધા છે 1,70,00,000 જેવા, અધિકારીએ બિલ બનાવીને મેં કીધું, અધિકારીએ એમ કીધું હતું આમની પાસેથી આપણે પૈસા લેવાના થાય છે, છતાંય જો માફ કરી દીધા તો આ એજન્સી નહીં કે અમુક સમયે જતા જતા લોકો ભૂલી જશે એટલે બધું માફ કરી અને ફરીથી આની આ જ એજન્સી ઉપર પાછું લાલ પાથરવાના જ છે. શું કામ કે આની જોડે અધિકારી મિલી ભગત છે માટે? ધીરુભાઈ જવાબ આપો. ધીરુભાઈ પ્રજાના પૈસાનો વિરફાડ થઈ રહ્યો છે. રહી ચુક્યા છે, ખૂબ એક્ટિવ અને નોલેજ વાળા વ્યક્તિ છે, એ પણ સભામાં હાજર હતા. હંમેશા પારદર્શક પ્રક્રિયા થતી હોય છે, અધિકારીને સૂચના આપવામાં આવતી હોય છે અમારા લેવલે કે કંઈ પણ કાચું કપાવવું ન જોઈએ, ભાવનગર શહેરની સ્વચ્છતા માટે ઉત્તમ કામ થવું જોઈએ, જ્યાં પણ કંઈક કોઈને ગુનેગાર હશે કોઈને છોડવામાં ન આવે એ પ્રકારની સૂચના આપી અને કાર્યવાહી કરવામાં આવશે. ધીરુભાઈ ધીરુભાઈ ટીવી નાઈન માધ્યમથી આપ વિપક્ષને અને તમામ લોકોને એક આશ્વસ્ત કરી શકો કે આ જે એજન્સી છે, બિલ એજન્સી જેની પર આ પ્રકારના કૌભાંડના આક્ષેપો થયા છે, પુરાવા મળ્યા છે, હવે કોઈ તેને કોઈ બીજું કોઈ ટેન્ડર આપવામાં નહીં આવે, કોઈ કામ નહીં આપવામાં આવે, આ પ્રકારના આપ આશ્વસ્ત કરી શકો વિપક્ષને? ટીવી નાઈન માધ્યમથી હું અમારા વિરોધ પક્ષના નેતા પણ ત્યાં જોડાયેલા છે, પૂર્વ વિરોધ પક્ષના નેતા. હું ભાવનગરની જનતાને અપીલ કરું છું કે ક્યાંય પણ આવું ધ્યાનમાં આવે તાત્કાલિક અમારા નગરસેવક છે, અમે પદાધિકારી છે, અમારા ધ્યાન ઉપર મૂકો, તાત્કાલિક ધોરણે અમે એક્શન લેશું. આ એજન્સી પર તો લેશું, પરંતુ આવું કોઈ પણ મહાનગરમાં કંઈ પણ કામ થતું હોય અમારા ઉપર ધ્યાન ઉપર મૂકો, અમે એક્શન લઈ આ બધી દૂર કરવા માટે તત્પર છીએ. ઓકે ધીરુભાઈ અને જયદીપસિંહજી આભાર આ ચર્ચા.